નમસ્કાર મિત્રો, ઋષિ ચિંતન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. વિશ્વ માતાની પવિત્ર આરાધના. બ્રહ્મ નિર્વકાર છે, ઇન્દ્રિયોથી પર તથા બુદ્ધિથી અગમ્ય છે, એના સુધી પહોંચવાનો કોઈ શોર્ટકટ નથી. નામ, જપ, પ્રાર્થના, ધ્યાન, સાધના, ચિંતન, તપસ્યા, શ્રવણ, કીર્તન વગેરે તો આધ્યાત્મિક ઉપકરણો જ છે. સદગુણી માયા અને ચિત્ત શક્તિ દ્વારા જીવ અને શિવનું મિલન થઈ શકે છે. આત્મા અને પરમાત્માનું મિલન કરાવનારી શક્તિ ગાયત્રી જ છે. ઋષિઓએ એની ઉપાસના કરી છે. એક વાત બિલકુલ સ્પષ્ટ છે કે શક્તિ વિના મુક્તિ નથી. સરસ્વતી, લક્ષ્મી, કાલી, માયા, પ્રકૃતિ, રાધા, સીતા, સાવિત્રી, પાર્વતી વગેરેના રૂપે ગાયત્રીને જ પૂજા થાય છે. પિતા સાથે સંબંધ જોડવાનું કારણ માતા છે, તેથી પિતા કરતાં માતાનો દરજો ઊંચો છે. મનુષ્યને ઈશ્વરના અસીમ આનંદનો અનુભવ કરાવવાનું સૌભાગ્ય ગાયત્રી માતા દ્વારા જ પ્રાપ્ત થાય છે. બ્રહ્મની ઈચ્છા શક્તિ અને ક્રિયા ગાયત્રી જ છે. એનાથી જ સૃષ્ટિની ઉત્પત્તિ, વિકાસ તથા વિલય થાય છે. સુંદરતા, મધુરતા, સંપત્તિ, કીર્તિ, આશા, પ્રસન્નતા, કરુણા, મૈત્રી વગેરેના રૂપે આ મહાશક્તિ જીવનને આનંદિત તથા તરંગિત કરતી રહે છે. આ વિશ્વનારની મહાગાયત્રીની, મહામમતાની, મહાવિદ્યાની આરાધના કરીને આપણે વધારેમાં વધારે